પાંચ સુધી અલગ અલગ પેટર્ન અધૂરી પૂર્ણ કરો શીખ્યા હતા, અને ભાગ પાંચ ની અંદર આપણે શીખ્યા હતા કે સંખ્યાત્મક જે પેટર્ન હોય એ પૂર્ણ કરો. આજે આગળ વધારીએ પેટર્ન નો અભ્યાસ કરી ખૂટતી સંખ્યા લખો. પેલું છે પાંચ, દસ, પછી કઈ નથી વીસ, પચીસ, પછી કઈ. એટલે કે આપણને જે અત્યારે સંખ્યાઓ આવી છે એ સંખ્યા પરથી આપણે વિચાર કરવાનો છે અને સમજણ શક્તિથી વિચારીને પૂરવાની છે ખાલી જગ્યા. બરાબર, પેલું છે પાંચ અને પછી દસ. એનો મતલબ કે તમને ખ્યાલ આવે છે અહીંયા જે સંખ્યા છે એમાં પાંચ ઉમેરતા છે. બરાબર, પાંચ માં પાંચ ઉમેરો દસ, દસ માં પાંચ ઉમેરો એટલે પંદર, પંદર માં પાંચ ઉમેરો એટલે વીસ, વીસ માં પાંચ ઉમેરો એટલે પચીસ, અને પચીસ માં પાંચ ઉમેરો એટલે ત્રીસ. એનો મતલબ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ એટલે આપણી જે આ પેટર્ન પૂર્ણ કરી છે એ બિલકુલ સાચી છે. બીજું છે દસ, વીસ, ત્રીસ. હવે આટલું તમે જો અત્યારે તમને ખ્યાલ આવી જાય તો અહીં દસ દસ ઉમેરવાના છે. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ઓટોમેટિક અહીંયા પચાસ આપેલા છે એટલે આપણે જે કરી રહ્યા છીએ ગણતરી એ સાચી છે. પચાસ અને સાઠ. ત્રીજું છે અગિયાર, બાવીસ, તેત્રીસ. એક નજરે જો તેવું લાગે દસ દસ ઉમેરવાના છે નહીં. બરાબર, ખાસ ધ્યાન રાખજો. બે એકડા અગિયાર, બે બગડા બાર, સોરી બે બગડા બાવીસ, પછી છે બે રગડા તેત્રીસ. હવે આવશે એક નો વારો આવી ગયો બે એકડા, બે નો આવી ગયો બે બગડા બાવીસ, ત્રણ નો આવ્યો બે ત્રણા ત્રેવીસ, તો હવે આવશે બે બે ચોકડા ચુમ્માલીસ. હવે ચાર પાછો બે પંચા પંચાવન, બે છગડા છાસઠ, હવે આવશે સાત નો વારો એટલે કે બે સાતડા સત્યોતેર. બરાબર, ચોથું છે પંદર, તેર, મતલબ ઘટાડવાની છે સંખ્યા અને અગિયાર. હવે આમાં વિચારીએ આપણે કે પંદર માંથી કેટલા કાઢીએ તો તેર આવે બે, તેર માંથી કેટલા કાઢીએ તો અગિયાર આવે બે. એનો મતલબ કે હવે જે આપણે સ્ટેપમાં લખીશું બે બે ઓછા લખવાના છે. પંદર માંથી બે ઓછા કે તેર, ના બે ઓછા અગિયાર, હવે અગિયાર ના બે ઓછા એટલે નવ. નવ પછીનું છે નવ ના બે ઓછા સાત, સાત ના બે ઓછા પાંચ. એટલે આખી સંખ્યા મળે છે પંદર, તેર, અગિયાર, નવ, સાત, પાંચ. ઉંદરથી શરૂ કરો તો પાંચ ને બે સાત, સાત ને બે નવ, નવ ને બે અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને બે પંદર. પાંચમું છે પચીસ, ત્રીસ, પછી નથી પછી ચાલીસ. એનો મતલબ કે પાંચ પાંચ ની ગણતરી છે. પચીસ માં પાંચ ઉમેરો એટલે ત્રીસ, ત્રીસ માં પાંચ ઉમેરો એટલે પાંત્રીસ, પાંત્રીસ માં પાંચ ઉમેરો એટલે ચાલીસ. એનો મતલબ કે આપણે જે ગણતરી કરી રહ્યા છીએ સાચી છે. ચાલીસ માં પાંચ ઉમેરો એટલે પિસ્તાલીસ, અને પિસ્તાલીસ માં પાંચ ઉમેરો એટલે પચાસ. તો આ છે આખી સંખ્યાત્મક પેટર્ન. તો બાળકો આપણે આવી સંખ્યાત્મક પેટર્ન, આકૃતિની સાથેની પેટર્ન, આવી ઘણી બધી પેટર્નો આપણે શીખ્યા. બરાબર, અને તમને મેં એવું કીધું પણ કીધું હતું કે આવી આકૃતિ છે, આવી કોઈ પણ જે સંખ્યા છે એવી લખી અને એવી રીતે પેટર્ન કરો અને પાંચ પાંચની કરી. તમારે બે બેની પણ કરી શકાય, ત્રણ ત્રણની કરી શકાય, ચાર ચારની કરી શકાય, તમને જેવી ગમે એવી ગણતરી તમે કરી શકો. બરાબર, તો અહીં આપણે આ પુનરાવર્તન ભાગ છ સહિત પ્રકરણ દસ નું પુનરાવર્તન પૂરું થાય છે. હવે આપણે પ્રકરણ અગિયાર નું પુનરાવર્તન નેક્સ્ટ વિડીયોમાં કરીશું. તો હોમવર્ક છે, તમને જેનું કરાવ્યું છે એ રફ નોટમાં લખવું, સાથે સાથે આવી બીજી કોઈ પણ સંખ્યા